કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી નિહાળો નિસર્ગ આયુર્વેદમ ગુરુવારે બપોરે 33 કલાકે નિર્માણ નિષ્ફળ હોય ઘૂંટણનો દુખાવો માથાનો દુખાવો કે પછી હોય કમરનો દુખાવો શરીરના કોઈ પણ પ્રકારના દુખાવામાં થતી મોટી સર્જરી કે પછી પેઇન કિલર લેવાથી મેળવો કાયમી છુટકારો કારણ કે હવે ડોક્ટર પલક મહેતા કરશે પેઇન મેનેજમેન્ટ ટેકનોલોજીથી શરીરના કોઈ પણ પ્રકારના દુખાવાની સારવાર નિહાળો પેઇન કેર જીવન પ્રસારણ શનિવારે બપોરે 3:30 કલાકે પુનઃ પ્રસારણ માળો ગુરુવારે સાંજે 5:30 કલાકે સે નો ટુ ઓપરેશન સે નો ટુ પેઇન માત્ર નિર્માણ નમસ્કાર દર્શક મિત્ર, હેલ્થ પ્લસમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ. દર્શક મિત્ર, આપણે જાણીએ છીએ કે હેલ્થ ઇઝ વેલ્થ, પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે આરોગ્ય સારું હશે તો જીવન જીવવાની મજા જ ક્યાંક અલગ આવશે, જીવન સરળ બની જશે. સ્વાસ્થ્યની ચિંતા દરેક લોકો કરતા હોય છે, પણ કહેવાય છે ને કે એવી દવાઓ લેવાથી અથવા એવી સર્જરી કરાવવાથી જેના કારણે બીજી કોઈ આડઅસર થતી હોય તેવી સર્જરીથી દૂર રહેવું જોઈએ, અને એવા શાસ્ત્ર પર ભરોસો કરવો જોઈએ, એવી કહેવાય ને કે સારવાર ઉપર ભરોસો કરવો જોઈએ જે ખરેખર આડઅસર વિના થતી હોય, અને સાથે સાથે કહેવાય ને કે એમાં સર્જરીની ચોક્કસથી જરૂર પડે પરંતુ લાંબા ગાળે એ સારું રિઝલ્ટ આપતી હોય એવી છે આયુર્વેદ ઉપચાર અને આયુર્વેદની સારવાર. તો દર્શક મિત્રો, આજે આ જ વાત કરવી છે, આયુર્વેદિક અંગે જ વાત કરવી છે. આજનો વિષય છે નિસર્ગ આયુર્વેદમ. હવે ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી. હા સર, દર્શક મિત્રો, વૈદ્ય રાજેશ ઠક્કર ફરી એક વખત સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચર્ચા કરવા માટે, અને સાથે સાથે આપના જે પણ પ્રશ્નો હોય છે, જે પણ આપની સમસ્યા હોય છે આયુર્વેદની દ્રષ્ટિએ, એનું આપને પ્રશ્નોની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે યોગ્ય માર્ગદર્શન આપવા માટે. વૈદ્ય રાજેશજી, નમસ્કાર, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. નમસ્કાર. તો દર્શક મિત્રો, આપ પણ અમને આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો, અને સાથે આપના જે પણ પ્રશ્નો કે આપની કોઈ પણ શારીરિક સમસ્યા હોય, વાળને લઈને, સ્કિનને લઈને, કે અથવા બીજી અન્ય કોઈ પણ સમસ્યા હોય, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશરની સમસ્યા હોય, તો આ કાર્યક્રમમાં આપ ફોન કરીને વૈદ્ય રાજેશજી પાસેથી માર્ગદર્શન લઈ શકો છો. અને સાથે સાથે જો આપ અમદાવાદ શહેરની બહાર રહેતા હો તો વૈદ્ય રાજેશજી આપને જે પણ દવાઓના જડીબુટીઓના નામ આપે, ખાસ એમના નિસર્ગ આયુર્વેદમ જે ક્લિનિક છે ત્યાંથી આપ કુરિયર દ્વારા મંગાવી પણ શકો છો. સતત એમનું એડ્રેસ જે છે આ કાર્યક્રમ દરમિયાન આપ નીચે જોઈ રહ્યા છો, કોન્ટેક નંબર પણ છે, કોન્ટેક નંબર ઉપર પણ ફોન કરીને આપ વધુ માર્ગદર્શન મેળવી શકો છો. વૈદ્ય રાજેશજી, આપણે જાણીએ છીએ કે દરેક એપિસોડમાં અલગ અલગ સમસ્યાઓ લોકોની જોવા મળતી હોય છે, સ્કિનની સમસ્યા હોય છે, હેરની સમસ્યા હોય છે, ડાયાબિટીસ કે એવી બધી બીમારીઓ કે રોગોની સમસ્યા હોય છે, પણ કહેવાય ને કે શરદી ખાંસી એ રૂટીન અત્યારે બની ગયું છે, વાયરલ ઇન્ફેક્શન રૂટીન બની ગયું છે. એની પાછળનું મુખ્ય કારણ એ છે રોગ પ્રતિકારક શક્તિ. લોકોમાં રોગ પ્રતિકારક શક્તિનો ખૂબ જ અત્યારે અભાવ જોવા મળ્યો છે. તો શું લોકોની ઉંમર ભલે વધી ગઈ હોય, લગભગ કહેવાય કે નાનપણમાં એવા એવી સારવાર કે એવી દવાઓ લેવામાં આવે છે તો રોગ પ્રતિકારક શક્તિ વધી શકે, પણ જ્યારે ઉંમર વધી ગઈ હોય, અત્યારે મોટા વ્યક્તિઓ તેમ છતાં રોગ પ્રતિકારક શક્તિનો અભાવ હોય, તો શું એના વધારા માટે આયુર્વેદમાં શું કોઈ ઉપચાર છે ખરી? સરસ પ્રશ્ન છે, કેમ કે રોગને આવતો અટકાવવો એ આવી ગયા પછીથી એની સારવાર થઈ શકે. વ્યાધિક ક્ષમત્વ શબ્દ વાપરેલો છે, એટલે વ્યાધિ જે થતો હોય એની સામે રોગ પ્રતિકારક ક્ષમતા એ ન થાય, પ્રિવેન્શન માટેની જે ક્ષમતા છે એને વ્યાધિક ક્ષમત્વ અથવા ઇમ્યુનિટી કહેવામાં આવે છે. 3000 વર્ષ પહેલાં આપણા આયુર્વેદના ગ્રંથોમાં આનું વર્ણન જોવા મળે છે. એના 2-3 અલગ અલગ પ્રકારો હોય છે. એક જન્મગત હોય, કે તમને દરેકે દરેક વ્યક્તિને પોતાને જન્મ દ્વારા માતા પિતા અને પોતાનું એક જે એનું ગર્ભાવસ્થા દરમિયાન એનું જે કોઈ પોષણ થયું હોય એ દરમિયાન એની પોતાની એક યુક્તિકૃત એક ક્ષમતા હોય છે જન્મગત. હાલ તમે જે વાત કરી કે મોટી ઉંમર થઈ ગઈ હોય તો
તો એ યુક્તિકૃત ક્ષમતા કહેવામાં આવે, એ આપણે ડેવલપ કરવી પડે છે કે રોગ પ્રમાણે સિઝન બદલાતી હોય ત્યારે એ કરવી પડતી હોય છે. અને ચોક્કસ રીતે થઈ શકે છે, ઘણા બધા જે અલગ અલગ રોગો થતા હોય એ પ્રમાણેની હોય, કોઈકને એલર્જી હોય, એ હોય, કોઈ કોલરનો પ્રશ્ન હોય તો આપણે વાતો કરીશું. એવું હોય છે કે કોઈને છીંકો આવતી હોય છે, કોઈકને ચામડીની એલર્જી થતી હોય છે, તો એ પ્રમાણે અલગ અલગ જે સિસ્ટમ, શરીરની જે સિસ્ટમની તકલીફ થયેલી હોય એને પ્રિવેન્ટ કરવા માટે કરી અને એ ઔષધો અપાતા હોય છે. એક સુવર્ણ નામની એ જે આપણે ધાતુ જે કહીએ છીએ, ગોલ્ડ આપણે, એ આયુર્વેદમાં એને કીધેલું છે કે બહુ જ ઉત્તમ છે. એક ખાસ વાત કરું કે સુવર્ણ પ્રાસ શબ્દ અત્યારે બહુ ચાલે છે. બિલકુલ. હા, તો આયુર્વેદમાં છે ને જાત કર્મ સંસ્કાર કીધો છે. બાળક જન્મે ત્યારે આપણે જે સામાન્ય રીતે ગળથૂથી કહેતા હોઈએ, સાવ એક ડોશીમાના વૈદ્ય તરીકે કરીને સામાન્ય એને બનાવી દીધો છે. એક ગ્રેટ એક આખી પરિકલ્પના હતી, એક સંસ્કાર હતો. બાળક જન્મે ત્યારે સુવર્ણ સલાકાથી ચોક્કસ પ્રકારની ઔષધિઓ એને જન્મે છે એ દિવસે, એના એ જ ક્ષણે સેક્રામેન્ટ એટ ધી મોમેન્ટ ઓફ બર્થ, જન્મ સમયનો પહેલો સંસ્કાર, એનો વેલકમ સેરીમની છે. એ સમયે એને ઓમ લખી એની જીહવા ઉપર ચાંદીની અથવા સોનાની સલાકાથી એ લખવાનું હોય, એવા પવિત્ર વેદોના શ્લોકો બોલવાના હોય અને સાથે ઔષધ ચટાડવાનું. એ ઔષધ દરરોજે દરરોજ ચટાડવું જોઈએ. અને એ ચટાડવાથી જે જે બાળકોએ જે લીધેલું હોય તો એનું વ્યાધિક ક્ષમત્વ, એની ઇમ્યુનિટી એટલી બધી વધે છે કે આજે એક વર્ષ સુધી લીધેલું હોય તો એવું કહી શકાય કે બાળકની ઇમ્યુનિટી લાઈફ ટાઈમ માટે ઇમ્યુન થાય છે. ઓકે. હા, રસીકરણ જે છે ને અત્યારે હાલ થાય છે કે પોલિયોની રસી લીધી તો ફક્ત પોલિયોની સામે રક્ષણ મળશે, બરાબર છે. બીસીજીની રસી લીધી છે તો એની સામે રક્ષણ મળે છે. તો આવી રીતે જે રસી લીધી હોય એની સામે રક્ષણ મળી શકે, પણ જે અજાણ્યા બેક્ટેરિયા, ધારો કે અત્યારે સ્વાઇન ફ્લૂનો છે, ડેન્ગ્યુની છે, તો રસીઓ ઉપલબ્ધ નથી, લિમિટેડ છે, એના એફિકસી હજી એટલી બધી પુરવાર થઈ નથી. તો એવી ક્ષણે આયુર્વેદની આ ઔષધિઓ છે ને બહુ જ કામ કરી હોય. જે બાળકને આ લીધેલું હશે સુવર્ણપ્રાસ, તો એને ગમે ત્યારે એની લાઈફમાં બેક્ટેરિયાની 50 લાખ પ્રજાતિઓ છે, કેટલાની સામે આપણે લડી શકીશું, એટલી જ વાયરસની છે. તો બોડીને ઇમ્યુન બનાવ, એટલું બધું પાવરફુલ બનાવો, એની ડિફેન્સ મિકેનિઝમ જે છે એટલી બધી પાવરફુલ હોવી જોઈએ કે ગમે તેવા અજાણ્યા બેક્ટેરિયા, અજાણ્યા વાયરસ કંઈ પણ એન્ટર થાય પણ શરીરમાં ગ્રો ના થાય, એની કોલોનીઓ ડેવલપ ના થાય, એટલે રોગ થાય નહીં. કદાચ નાના બાળક એટલે કે જ્યારે નાના હતા ત્યારે ધ્યાન ના રાખવામાં આવ્યું, અત્યારે કદાચ એ વ્યક્તિ 20 કે 22 વર્ષ કે એના પછી મોટી પણ થઈ ગઈ, એના કરતા બી ઉંમર વધારે હોય, અત્યારના સમયમાં કહેવાય ને વાયરલ ઇન્ફેક્શનની, શરદી, ખાંસી, એલર્જીની ઘણી બધી સમસ્યાઓ છે, તો શું એની સામે રક્ષણ મેળવવા માટે હાલના સમયમાં કોઈ દવાઓનું અત્યારે સેવન કરવામાં આવે, અથવા જે સુવર્ણપ્રાસ આપ કહી રહ્યા છો એવું કોઈ મોટા વ્યક્તિ માટે કોઈ ઉપચારના કોઈ દવાઓ કે એવું કંઈ ઉપલબ્ધ છે અત્યારે આયુર્વેદમાં? હા, ઘણા બધા ઔષધો છે, એક કે બે કે ત્રણ નું આપણે એક્ઝામ્પલ તરીકે વાત કરીશું. મોટા લોકો માટે પણ છે, યુક્તિકૃત છે, એટલે કેમ કે દરેકને ખ્યાલ ના હોય અને એવું થયું હોય. એક ચ્યવનપ્રાસ શબ્દ આપણે બધા સાંભળીએ છીએ, તો ચ્યવનપ્રાસ છે બેસ્ટ, સારામાં સારું ઇમ્યુનિટી વધારનાર એક તત્વ છે. એની અંદર એને મોડિફાય, એને ફોર્ટિફાય કરવું હોય, એને અસરકારક વધારે બનાવવું હોય તો અત્યારે પણ સુવર્ણ ભસ્મ વગેરે નાખીને, અભ્રક ભસ્મ વગેરે નાખીને એને વધારે અસરકારક બનાવી શકાય. એટલે એ જે રોગ હોય એ પ્રમાણે વૈદ્યની સલાહ લેવાથી, બરાબર છે, તો એ લઈ શકાય છે. સુવર્ણવાળી બીજી કેટલીક ઔષધિઓ આવતી હોય છે, સુવર્ણ વસંત માલતી છે, સુવર્ણ લક્ષ્મી વિલાસ રસ છે. તો માની લો કે ફેફસાને લગતા રોગો છે, કોઈકને વારંવાર શરદી ખાંસી થાય છે, તો સુવર્ણ વસંત માલતી કે સુવર્ણ લક્ષ્મી વિલાસ રસ સતત 2 થી 3 મહિના જો વ્યક્તિ લે છે તો લગભગ રિકરન્સના ચાન્સીસ છે ને 80 થી 90% ઓછા થઈ જાય. એક ગુડુચી નામની વનસ્પતિ છે, એટલું હબ્સ. ઘણા લોકોને એમ હોય કે ફક્ત મારે વનસ્પતિજન્ય ઔષધ જ લેવું છે તો રસ રસાયણ નથી લેવું, તો પછી એ ગુડુચી નામની એક વનસ્પતિ છે જેને ગુજરાતીમાં ગળો કહેવામાં આવે છે. એ ગળોનો જનરલી વેલા થતા હોય, લીમડા ઉપર ચડેલી ગળો હોય તો એ બહુ સારી હોય છે એવું કહેવાય છે. તો એનો રસ કાઢીને પણ લઈ શકાય છે, એની ગોળી પણ મળતી હોય છે, સંસમની વટી, ગુડુચી, ઘનવટી કે એવી રીતે. અને એનું સત્વ 100 કિલો ગળોમાંથી લગભગ 2 થી 2.5 કિલો સત્વ, 1.5 થી 2 કિલો સત્વ જેટલું નીકળતું હોય, એ પણ જો એકલું લેવામાં આવે તો વનસ્પતિની કડવાશ પણ ના હોય અને ઇમ્યુનિટી બહુ જ સારી રીતે ડેવલપ કરે. ઇવન હિપેટાઇટિસ ને કમળાના ને જે ટાઇફોઇડ કે એવા બધા જે અત્યારે હાલ પણ જે રોગો પ્રસરતા હોય તો એની સામે પણ આ વનસ્પતિ ખૂબ રક્ષણ આપે છે. ઓકે, એટલે ખાસ કરીને કહેવાય ને કે આયુર્વેદ પૌરાણિક શાસ્ત્ર તો છે, પરંતુ સાથે સાથે અલગ અલગ વનસ્પતિઓ, અલગ અલગ હર્બ્સનો ઉપયોગ કરીને જે કહેવાય કે જે દવાઓ બનાવવામાં આવતા હોય છે, જે ચ્યવનપ્રાશ કે કોઈ પણ સિરપ બનાવવામાં આવતી હોય છે જેમાં કોઈ જ બીજી વસ્તુઓનો ઉપયોગ કરવામાં નથી આવતો. હા,
પરંતુ સાથે સાથે એ ચોક્કસ છે કે વ્યક્તિ જ્યારે એનું ખાસ કરીને સેવન કરે છે ત્યારે કોઈ આડઅસર તો થતી નથી, પરંતુ લાંબા ગાળે તેને તે સમસ્યામાંથી મુક્તિ મળી જતી હોય છે. ઘણા બધા લોકોને વારંવાર શરદી ખાંસીની સમસ્યા હોય છે, જો નિયમિતપણે એનો પૂરો કોર્સ કરવામાં આવે વૈદ્યની સલાહ લઈને તો ચોક્કસથી એ સમસ્યામાંથી મુક્તિ મળી શકતી હોય છે. દર્શક મિત્રો, આપને પણ આવો કોઈ પ્રશ્ન હોય, આવો કોઈ રોગ કે બીમારીથી કદાચ આપ પીડાઈ રહ્યા હોય અને આયુર્વેદની દ્રષ્ટિએ કદાચ એની સારવાર આપ કરવા માંગતા હો તો આપ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી આપ માહિતી અને માર્ગદર્શન પણ લઈ શકો છો. આપે કોઈ રોગ કે બીમારીના રિપોર્ટ્સ પણ કરાવ્યા હોય તો એ પણ આપ વૈદ્ય રાજેશજીને કહી શકો છો. એક કોલર મિત્ર છે. હેલો. હેલો જી, નમસ્કાર. આપનું નામ જણાવશો. જામવાળીથી બોલું, થાનગઢ સુરેન્દ્રનગર જિલ્લાનું વાહણભાઈ. ઓકે, અને શું છે આપનો પ્રશ્ન? હવે સાહેબ, મને ગળાની અંદર વારંવાર ચાંદા પડે છે મોઢામાં. હવે અંદર મોઢામાં વારંવાર ચાંદા પડે છે સાહેબ. ઓકે, આપની ઉંમર કેટલી છે? 30 વર્ષ. 30 વર્ષની ઉંમર છે, અને કેટલા સમયથી લગભગ આ સમસ્યા છે, વારંવાર થતા હોય છે ત્યારે? એટલે આમ 15-20 દિવસે ક્યારેક ક્યારેક સારું થઈ જાય. શકે કે મહિનામાં 2 વખત આવી સમસ્યા એમને રહેતી જ હોય છે. મોઢામાં ચાંદા થવાનું પાછળનું કારણ શું હોય શકે? ને એસિડિટી કેવું છે? એસિડિટી રહે છે મોઢા, પેટમાં બળતરા થવી કે મોઢામાં ખાટું પાણી આવવું, ઓડકાર આવવા? હા હા સાહેબ, થાય છે. હા થાય. હમણાં કોઈ દુખાવાની ગોળીઓ બહુ લાંબો ટાઈમ લીધેલી છે? પેઇન કિલર્સ ઔષધો કોઈ? નહીં, ક્યાંય દવા ક્યાંય નથી લીધેલી. હો સાહેબ. ચોક્કસ. હા, તો હું તમને 2-3 દવાના નામ આપું છું. એ જે તમે છે મંગાવી શકો છો, અમારા ત્યાંથી પણ મંગાવી શકો છો. એક ચંદ્રકલા રસ નામની ગોળી આવે છે, 2 ગોળી સવારે 2 ગોળી સાંજે લેજો. પછી એક યષ્ટિમધુ ઘનવટી નામની ગોળી આવે છે, એ 1 ગોળી દિવસમાં 4-6 વખત ચૂસવાની છે, અલગ અલગ ટાઈમે 2-3 કલાકના અંતરે મોઢામાં રાખી અને એ ચૂસજો. ઘરેથી કરવાનો એક પ્રયોગ બતાવું છું. સામાન્ય રીતે આપણે ગ્લિસરીનથી જે લાડ પાડતા હોઈએ છીએ એના બદલે તમે મધથી લાડ પાડી શકો છો. વોશ બેસિન પાસે ઊભા રહી અને જે ભાગમાં ચાંદા પડેલા છે એ ભાગમાં મધ લગાડી લેવાનું છે અને મોઢું બંધ નથી કરવાનું, 2 હોઠને ભેગા નથી કરવાના અને મોઢું ખુલ્લું રાખીને વોશ બેસિન પાસે ઊભા રહેવાનું છે અને લાડ પડે છે એ પડવા દેવાની છે. તો એ મધ છે એ અંદર રહેલી ગરમી જે છે એને ખેંચી કાઢશે, એટલે ઓછું થઈ જાય છે પિત્ત અને એ નીકળી જશે. અને સાથે સાથે આટલા ઇન્ટરનલ ઔષધો લેજો. દૂધમાં 1 ચમચી ઘી અને 1 ચમચી સાકર એ સવાર સાંજ લેજો તમે. મરચું હમણાં લગભગ 2-1 મહિના માટે સાવ ઓછું થઈ જાય તો વધારે સારું. તો લગભગ તમારો આ રોગ છે 15 દિવસથી માંડીને 1 મહિનામાં ખૂબ સારું તમને પરિણામ મળી શકે છે. ઓકે, નેક્સ્ટ કોલર પણ જોડાઈ ચૂક્યા છે. હેલો. હેલો જી, નમસ્કાર. આપનું નામ જણાવશો. આપનું નામ જણાવશો. વર્ષા. વર્ષા જેઠવા જી. અને વર્ષાબેન, આપનો પ્રશ્ન શું છે? પ્રશ્ન એ છે કે કેટલા ટાઈમથી દવા ઘણી કરી પણ વજન ઓછો નથી થતો, વજન ઓછું કરવાનું છે. ઓકે, વજન ઓછું કરવા માટે આપ કહી રહ્યા છો. આપને હમણાં પ્રસૂતિ કેવું થયેલું છે? હમણાં હે? હમણાં પ્રસૂતિ કેવું થયેલું છે આપને? નહીં નહીં. આપની ઉંમર કેટલી છે? ઉંમર છે 40. 40 વર્ષની ઉંમર છે. અચ્છા, હવે હમણાં બહુ જ ટૂંકા સમયગાળામાં એકદમ જ વજન ખૂબ વધી ગયું હોય એવું બન્યું છે? બરાબર. હા, એટલે થાઇરોઇડ કે એવું કોઈ જો તપાસ થઈ હોય તમારી, ટૂંકા ગાળામાં વજન વધ્યું હોય તો દવા અલગ પ્રકારની થતી હોય. અને સામાન્ય રીતે તમારું ખોરાક કે વજન ઘટ્યું, ખોરાક બરાબર હોય છતાં પણ વજન વધતું જતું હોય તો પછી અલગ પ્રકારની દવાઓ થઈ શકે. થાઇરોઇડની તપાસ થઈ છે તમારે? હું તમને 1-2 આસનો બતાવું છું. થોડુંક પરેજી અને દહીં 100% બંધ કરશો, ચીઝને પણ 100% બંધ કરશો અને તેલ અને ઘી એકદમ માપના ખાવાના છે. દરરોજનું ખાલી પેટે મિનિમમ 2-3 કલાકનું એકદમ ઝડપથી દોડવાનું છે. ટહેલવા નીકળ્યા હોય એવી રીતે એને ખૂબ ઝડપથી દોડવું જોઈએ. એક આ વસ્તુ છે. એક ઉત્તાન પાદાસન નામની છે, સીધા સુઈ જવાનું હોય છે અને પછી પગનો જે ભાગ હોય છે એને 45 ડિગ્રી સુધી ઊંચો કરવાનો હોય, એટલે એનાથી તમારા પેટના સ્નાયુઓ છે એ સૌથી વધારે એની ઉપર ખેંચાણ આવતું હોય એટલે ત્યાંથી ચરબી ઘટતી હોય છે. એક આ વસ્તુ છે. અને કેટલાક ઔષધોના નામ લખાવું છું તો અમારું ત્યાં નીચે એડ્રેસ આવે છે, ત્યાંથી ફોન કરીને પણ તમે મંગાવી શકો છો. આરોગ્ય વર્ધિની રસ નામની એક ગોળી આવે છે,
એક મેદોહર વિડંગાદી લો, ફરીથી બોલું છું, આરોગ્યવર્ધિની રસ, મેદોહર વિડંગાદી લો અને વરુણાદી ક્વાથ, બે પ્રકારની ગોળી છે, બંનેમાંથી બે બે ગોળી લેવાની છે અને વરુણાદી ક્વાથ નામનું એક પ્રવાહી છે એ બે બે ચમચી સવાર સાંજ લેવાનું છે. બીજી એક સૂચના, બપોરે જમ્યા પછી સૂઈ રહેવાનું નથી. બપોરે દિવાસ્વાપ શબ્દ વાપરેલો છે, બપોરે જમીને સૂઈ રહેવાથી તમે જે ખાવ છો એ બધું ફેટમાં કન્વર્ઝન થાય છે. અતિશય ઉપવાસ નથી કરવાના અને એકદમ જ કોરું ખાઈને કે ઘણા બધા લોકોને ભૂખને મારી નાખીને જે કરતા હોય છે એ યોગ્ય નથી. કેમ કે અન્નમ વય પ્રાણ, અન્ન એ જ પ્રાણ છે. તો જ્યારે તમે એકલા ફ્રૂટ ઉપર રહેલા હશો અને છોડી દેશો તો પછીથી વજન વધવાનું છે. એટલે ભોજન મધ્યમ માત્રામાં ચાલુ રાખીને જે વજન ઘટે છે એ ચોક્કસ હોય છે. ઓકે, એટલે ખાસ કરીને ઘણા બધા લોકો એવું કરતા હોય છે કે વજન ઘટાડવા માટે ડાયટ ફૂડ લેવું કે બિલકુલ ખાવાનું જ છોડી દેવું, પરંતુ એનાથી અચાનક જ્યારે ખાવાનું શરૂ કરવામાં આવે ત્યારે વજન વધતું પણ હોય છે. તો કેટલીક પરેજી કેટલું ખોરાકમાં ધ્યાન રાખીને અને સાથે ઔષધોના નામ તો આપને જણાવ્યા છે જે આપ મંગાવી શકો છો. નેક્સ્ટ કોલર છે, હેલો. હેલો જી, નમસ્કાર, આપનું નામ જણાવશો. પાલનપુરથી બોલું છું. અને શું નામ છે આપનું અને પ્રશ્ન શું છે આપનો? ઉઠો ત્યારે સાંધા જકડાઈ જાય છે, હાથ પગ ના આંગળાઓ એકદમ જકડી જતા હોય એવું લાગે છે તમને? કેટલા સમય સુધી જકડાય છે? 10 મિનિટ સુધી, અડધો કલાક, કલાક સુધી? આમ વાત નામનો રોગ હોય, આરે ફેક્ટર રુમેટોઇડ આર્થરાઇટિસ નું ફેક્ટર છે, એ સામાન્ય રીતે 20 ની અંદર રહેવું જોઈએ. તમારું 120 છે, ઘણું વધારે કહેવાય. તમારું દુખાવાની અંદર સૂચિવત ભેદન, એટલે આને આમવાત શબ્દને જે વાપર્યો છે, તો સાંધાઓમાં નાના નાના શરીરના નાના સાંધાઓમાં સોય ભોંકાતી હોય એવી તમને પીડા થતી હોય, ઝીણો તાવ રહેતો હોય અને મલ્ટીપલ જોઈન્ટ્સ ઇન્વોલ્વ થાય, આખા શરીરના બધા સાંધાઓ એક સાથે દુખતા હોય, અને બીજું સામાન્ય લોકભાષામાં એને ફરતો વા પણ કહેવાય, કે આજે અહીંયા દુખાવો થતો હોય તો અહીંયા પણ થઈ શકે, અહીંયા પણ થઈ શકે, કમરના ભાગે થઈ શકે, આને આમવાત કહેવાય છે. તમારે આખો દિવસ સૂંઠથી ઉકાળેલું પાણી સહેજ નવસેકું ગરમ હોય એવું પીવું જોઈએ. ફ્રીજમાં રાખેલી વસ્તુઓ ન ખાશો, વાસી ખોરાક ન ખાશો, તમામ પ્રકારની ખટાશ, દહીં, લીંબુ, ટમેટા, આંબલી આ છોડી દેવી જોઈએ અંદાજે 6 થી 8 મહિના સુધી. તાજો ગરમ ખોરાક ખાવો જોઈએ, ચિકાસવાળો પણ ખોરાક ઓછો ખાવો જોઈએ, અને 2 થી 3 પ્રકારની હું જે દવા કહું છું એ તમારે લખી લેજો, નોંધ કરી લેશો. આમ વાતારી રસ, મહાવાત વિધ્વંસ રસ, 2 પ્રકારની ગોળી છે અને સિંહનાદ ગુગ્ગુલો. ફરીથી બોલી જઉં છું, આમ વાતારી રસ, મહાવાત વિધ્વંસ રસ અને સિંહનાદ ગુગ્ગુલો, 3 ગોળીમાંથી 2-2 ગોળી સવાર સાંજ લેજો. 1 થી 2 વખત મળ પ્રવૃત્તિ વધારે થશે, ચિંતા ન કરતા. આ રોગ છે, મેં મારી જિંદગીમાં લગભગ એવું કહી શકાય કે 150થી વધારે એવા મોટી ઉંમરના અને લગભગ 15થી એવા જુવેનાઇલ રુમેટોઇડ આર્થરાઇટિસના પેશન્ટ, બીજા આને ઓટોઇમ્યુન ડિસીઝ હોવાના કારણે અન્ય કોઈ મેડિકલ સાયન્સ આ રોગ મટી શકે એવું કહી શકતું નથી. આયુર્વેદના મેં કેટલાક કેસો એવા જોયા છે, મોર ધેન 60% એને મટતા જોયેલા છે. ઓકે, નેક્સ્ટ કોલર છે, હેલો. હું નામ જણાવું છું, નિસર્ગ આયુર્વેદમાં આપનું સ્વાગત છે. જણાવશો આપનું નામ? રોહિતભાઈ. અને રોહિતભાઈ ક્યાંથી બોલો છો અને આપનો પ્રશ્ન શું છે? શ્વાસ ની તકલીફ રહે છે. જણાવશો આપના પિતા ની ઉંમર કેટલી છે અને કેટલા સમય થી આ તકલીફ છે? શ્વાસ તો ચડે છે એ તો ખ્યાલ આવ્યો, ખાંસી આવે છે એમને, કફ નીકળે ન નીકળે કેવું થાય છે?
બોલો બોલો, આવાજ સંભળાય છે? પિતાજીને શ્વાસ ચડે છે તો ચાલવાથી પણ શ્વાસ ચડે છે, રાત્રે સૂતી વખતે પણ શ્વાસ ચડે છે, એવું બને છે? શ્વાસ ચડે છે, નીચે બેસે, આમ કોઈ પણ ક્રિયા કરે બેઠા થઈ જાય છે, ઘૂંટણ પાછું પગ રાખી દબાવીને બેસી શકે છે તો સારું લાગે, એવું બને? હા, આ તમક શ્વાસ નામનો એક પ્રકાર છે. આયુર્વેદ ના ગ્રંથોમાં શ્વાસના 5 પ્રકાર લીધેલા છે, એમાંથી તમક શ્વાસ નામનો રોગ છે. એને અત્યારના આધુનિક જમાનામાં કહીએ તો બ્રોન્કિયલ અસ્થમાની સાથે સરખાવી શકાય. આ ઘણા સમયથી રોગ જૂનો હશે, પહેલાં એમને વારંવાર શરદી થઈ હશે, ખાંસી થઈ હશે, કાસે પ્રતિસાયને કાસો સંજાય તે, કાસેને શ્વાસો સંજાય તે, એમાંથી ધીમે ધીમે શ્વાસ રોગ થાય છે. એની ચોક્કસ ચિકિત્સા ન થઈ હોવાથી આ પરિણામ આવતું હોય છે. આમાં ખાસ હું તમને 2-3 ઔષધોના નામ લખાવું છું. શ્વાસ કુઠાર રસ નામની એક ગોળી આવે છે, એની સાથે સાથે ચંદ્રામૃત રસ નામની એક ગોળી છે. બંનેમાંથી 2-2 ગોળી ભૂકો કરીને સવાર સાંજ લેવાની છે. અને બીજું એક તાલી સાદી ચૂર્ણ આવે છે, એમાં અભ્રક ભસ્મ એ જે આવે છે, એને 100 ગ્રામ તાલી સાદી ચૂર્ણ હોય તો એમાં 10 ગ્રામ અભ્રક ભસ્મ નાખી એની સાથે મિશ્ર કરી અને 1-1 ચમચી સવાર સાંજ લેવાની છે. અમારા ત્યાંથી પણ તમને ઔષધો મળી શકે છે, કુરિયરથી મંગાવી શકો છો. બહુ જૂનો રોગ હશે તો મટતા અને કદાચ મટવાની ગેરંટી નથી આપી શકાતી હોતી, પેશન્ટને અમે જોયું નથી, એના વધારે રિપોર્ટ્સ પણ મેં જોયા નથી, પણ 100 કેસ હોય આવા તો એમાંથી લગભગ 40-45 કેસ સુધીને મટાડી શકાતા હોય છે, જે ફક્ત બીજા સાયન્સ દ્વારા એને પંપથી કાબૂમાં રાખી શકાતા હોય. આ રોગને આયુર્વેદના પ્રમાણે 40-45% ક્યોર રેટ હોય છે આનો. તમે થોડીક પરેજી રાખજો, ઠંડુ પાણી ન લેશો અને ગળપણને ખાસ બંધ કરાવશો. ઓકે, એટલે કેટલીક પરેજી રાખવાની છે, સાથે ઔષધોના નામ તો આપ્યા જ છે, આ ઔષધનો આપ ઉપયોગ કરી શકો છો, ચોક્કસથી કદાચ ફરક પણ આપને ભવિષ્યમાં પડી શકે છે. દર્શક મિત્રો, આપને પણ આવો કોઈ પ્રશ્ન હોય તો આપ અમને પૂછી શકો છો, વૈદ્ય રાજેશજી પાસેથી માર્ગદર્શન લઈ શકો છો. હેલો, હાજી, નમસ્કાર, આપનું નામ જણાવશો? મારું નામ રામુભાઈ છે, હું અમદાવાદ શાહપુરમાં રહું છું. ઓકે, અને શું છે આપનો પ્રશ્ન? મારી ઉંમર 57 વર્ષની છે, પણ હું થોડું ચાલું છું ને, થોડા શ્વાસ ચાલે છે. મારું વ્યસન છે, હું બીડી પીઉં છું. ઓકે, 57 વર્ષની ઉંમર છે અને શ્વાસની તકલીફ છે. કેટલી બીડી થાય છે તમારે? એક ઘડી પીઓ છો? હા, એક ઘડી પીઉં સાહેબ. હા, તો ધીમે ધીમે 57 વર્ષની ઉંમર થઈ છે, તો આટલા લાંબા ટાઈમથી હોય તો તમને ઓબસ્ટ્રક્ટિવ એરવેઝ જે થાય એનો પ્રોબ્લેમ થઈ શકે, અને સ્મોકર્સ કફ નામનું કહી શકાય, અસ્થમા હોય પણ એ સ્મોકર્સ કફને કારણે થવાથી આ થતો હોય છે. એટલે ફેફસાના કોષોની જે ફૂલવાની ક્ષમતા હોય છે એ વ્યસનને કારણે, નિકોટિનને કારણે સ્પાસ્ટિસિટી આવી જાય. જેમ ફુગ્ગો હોય એ ફૂલાવીએ તો ફૂલી શકે છે, અને બરડ થઈ જાય, જૂનો થઈ ગયેલો હોય બે વર્ષનો, તો કેવું છે કે એની એક્સપાન્શન કેપેસિટી પૂરી થઈ ગઈ હોય છે. એટલે બને એટલું જલ્દીથી વ્યસનમાંથી મુક્ત થાઓ, ગાયના ઘી અને દૂધનું સેવન કરજો, માફક આવે એટલું, પચી શકે એટલી માત્રામાં, અને સાથે કન્ટિન્યુઅસ તમારે શ્વાસ કાસ ચિંતામણી રસ નામની એક ગોળી આવે છે, સુવર્ણવાળી હોય છે, પણ એ ફેફસાના કોષોની ઓક્સિજન કેપેસિટીને વધારવામાં તમને મદદ કરી શકે છે. અને સાથે સાથે ચિત્રક હરિતકી અવલે નામનું એક ઔષધ ચાટણ આવે છે, ચ્યવનપ્રાશ જેવું, એ તમે 1-1 ચમચી લેવાનું છે, અમારા ત્યાંથી પણ તમને મળી શકે છે. ખાસ કરીને વ્યસનને બને એટલું જલ્દીથી ટાર્ગેટ રાખો, 25માંથી એક ગળીમાં 25 આવતી હોય છે મારા અંદાજ પ્રમાણે, તો 20-20માંથી એમ કરીને 6-8 મહિનામાં વ્યસનમાંથી મુક્ત થઈ જશો. ઓકે, ખાસ દર્શક મિત્રો, જે આપને પણ પ્રશ્ન હોય આવો, કોઈને જ્યારે જણાવ્યું કોલરે કે શ્વાસની તકલીફ છે, શ્વાસની તકલીફ અને અસ્થમાની તકલીફ હોય તો લગભગ કહેવાય કે પંપ કે સ્પ્રેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ કહેવાય ને કે આયુર્વેદમાં એક એવી તાકાત છે કે કદાચ તમને એ તકલીફમાંથી જલ્દી જલ્દી મુક્તિ પણ અપાવી શકે છે. તો આપ પણ નિસર્ગ આયુર્વેદમ જે ક્લિનિક છે એની મુલાકાત લઈ શકો છો. સતત એનું એડ્રેસ જે છે એ અત્યારે આપ કાર્યક્રમ દરમિયાન જોઈ શકો છો. જો આપ અમદાવાદ શહેરમાં રહો છો અથવા અમદાવાદની આસપાસ વિસ્તારમાં જ રહો છો તો આપ ક્લિનિકની મુલાકાત પણ લઈ શકો છો. અને સાથે સાથે જેને વધારે તકલીફ હોય એ ખાસ આ ક્લિનિકમાં આવી શકે છે, ભલે અમદાવાદ શહેરની બહાર રહેતા હોય, કારણ કે રિપોર્ટ્સ કેટલાક જોવા અને વ્યક્તિગત તપાસ કરવી પણ એટલી જ જરૂરી હોય છે. તો ખાસ આપ પણ મુલાકાત લઈ શકો છો, અને સાથે આપને પ્રશ્ન અને સમસ્યા હોય તો આ કાર્યક્રમમાં તો આપ ફોન કરી શકો છો. જી જી, શું જણાવો? એક સરસ દર્શક મિત્રોને એક વાત કહેવા માંગીશ. એક અમારું સંશોધન કર્યું છે,
તો આપણે જે સામાન્ય રીતે એમ કહેતા હોઈએ છીએ કે તાંબાના લોટામાં પાણી પીવું જોઈએ, ઘણા બધા લોકો અત્યારે માનતા હોય છે, જે રાત્રે ભરી રાખવાનું હોય છે, ભરીને લીધેલું છે, તો એને ઉષઃપાન શબ્દ વાપર્યો છે. એટલે આપણે બધા આ વસ્તુ તો જાણતા હોય, પણ એની પાછળનું સાયન્સ એક બહુ જ મજા પડી જાય એવી વાત છે કે સામાન્ય રીતે માટીના ગ્લાસમાં, કાચના ગ્લાસમાં, સ્ટીલના ગ્લાસમાં અને તાંબાના ગ્લાસમાં આ અમે સંશોધન કરેલું અને એનું જે કન્ક્લુઝન આવ્યું છે તો લગભગ સ્ટીલના ગ્લાસમાં અને પ્લાસ્ટિકનો ગ્લાસ, તો અમે પ્રયત્ન કર્યો કે શા માટે તાંબાનું આટલું મહત્વ છે, તો એનું એ સંશોધનનું જે નિરાકરણ આવ્યું અને જે નિષ્કર્ષ આવ્યો છે, તો પ્લાસ્ટિકના ગ્લાસમાંથી જે પાણીનો ગ્લાસ ભરી રાખ્યો અને દર 8-8 કલાકે એની ગ્લાસની ઉપરનું જે પાણી હોય ત્યાંથી સેમ્પલ લઈ અને એનું લેબોરેટરીનું ટેસ્ટિંગ કરાવ્યું, તો પ્લાસ્ટિકના ગ્લાસમાં 8-માં કલાકથી બેક્ટેરિયલ કોલોની ડેવલપ થવા માંડી હતી, બરાબર છે, પાણી દૂષિત થવાની શરૂઆત થઈ હતી. પછીથી સ્ટીલના ગ્લાસમાં લગભગ 24 કલાકનો રેશિયો હતો, માટીના ગ્લાસમાં પણ 24-30 કલાકનો રેશિયો આવેલો 36 કલાક સુધીનો. યુ વિલ વન્ડર, દર્શક મિત્રોને ખૂબ નવાઈ લાગશે, તાંબાના પાત્રમાં 7 દિવસ સુધી એના સતત 8-8, 16-16 કલાકે એની બોર્ડર ઉપરથી પાણીનું સેમ્પલ લઈ અને ટેસ્ટિંગ કરાવ્યું, 7 દિવસ સુધી બેક્ટેરિયલ કોલોની ડેવલપ થઈ નહોતી. કેટલું અદ્ભુત આપણને એક સંશોધનમાં જાણવા મળેલી વાત છે. ઓકે, એટલે ખાસ કરીને પાણી ખાલી પરંપરા નથી, એ કેટલું એક શ્રેષ્ઠ વસ્તુ હતી જે ઋષિ મુનિઓએ આપણને ભેટમાં આપેલી છે. ઓકે, એટલે ખાસ કરીને એનો પણ ઉપયોગ કરવો જોઈએ, એનો પણ લાભ લેવો જોઈએ. સામાન્ય રીતે આપણે પાણી તો પીતા જ હોઈએ છીએ ને, હવે ઉનાળાના સમયમાં તો પાણી વધારે પીવાનું કહેવામાં આવતું જ હોય છે, તો તાંબાના વાસણમાંથી તાંબાનો જે ઘડો એ ખાસ ઘણા લોકોને હોય છે, પણ માળીએ ચડાવેલો હોય છે, તો એનો પાણીના પાત્ર તરીકે ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસથી ઘણા બધા રોગ અને બીમારીઓથી શુદ્ધ પાણીથી શુદ્ધ પાણી જે છે આપણે પી શકીએ છીએ. દર્શક મિત્રો, ખાસ અમે એ જ આશા રાખીએ કે આપે જે પણ પ્રશ્નો પૂછ્યા, જે પણ સમસ્યા જણાવી છે, વૈદ્ય રાજેશજી દ્વારા આપને યોગ્ય અને સચોટ દિશામાં માર્ગદર્શન મળી ગયું હશે અને સાથે સાથે આપ નિસર્ગ આયુર્વેદમની મુલાકાત પણ લઈ શકો છો. અને જો કદાચ આપ અમદાવાદ વિસ્તારની બહાર રહેતા હો તો જે જે ઔષધિઓ ખાસ વૈદ્ય રાજેશજીએ જણાવી છે આપ કુરિયર દ્વારા પણ મંગાવી શકો છો. વૈદ્ય રાજેશજી, ખૂબ ખૂબ ધન્યવાદ ચર્ચામાં ભાગ લેવા બદલ, દર્શકોને માર્ગદર્શન આપવા બદલ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં, ત્યાં સુધી આપશો નમસ્કાર. ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી.